નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ હેલ્ધી લાઈફસ્ટાઈલમાં. આજે આપણે વાત કરશું આપણા શરીરમાં કફ શા માટે બને છે અને એનો ઉપાય શું છે. જ્યારે ઋતુ પરિવર્તન થતું હોય, એટલે કે એક ઋતુ પૂરી થતી હોય અને બીજી ઋતુની શરૂઆત થતી હોય, એવા સમયે આપણને બે ઋતુનો અનુભવ થતો હોય છે. જેમાં જોવા જઈએ તો સવારે ઠંડુ અને ભેજવાળું વાતાવરણ હોય છે, બપોરના સમયે સખત તાપ અને ગરમી હોય છે, અને સાંજે વળી પાછું ઠંડુ અને ભેજવાળું વાતાવરણ થઈ જાય છે. આવા વારંવાર બદલાતા વાતાવરણમાં આપણા શરીરમાં અનેક ફેરફારો થતા હોય છે. જેમાં ઠંડા વાતાવરણને લીધે આપણે ગરમ ખોરાક ખાઈએ છીએ અને ગરમ વાતાવરણને લીધે આપણે ઠંડા ખોરાક ખાઈએ છીએ. ત્યારે વાતાવરણ સાથે આપણા શરીરને કેળવાતા થોડો સમય લાગે છે. આવા ઠંડા અને ગરમ ખોરાકને કારણે શરીરમાં અનેક સમસ્યાઓ ઊભી થાય છે. એમાંની એક સમસ્યા વિશે આજે આપણે વાત કરવાના છીએ, એ એટલે કફ. તો આ કફને કારણે કેવા કેવા પ્રશ્નો ઉદ્ભવે છે? તો ઘણા લોકોને કફને કારણે તાવ આવે છે અને માથું સતત દુખે છે. કેટલાકને તો છાતીમાં પણ દુખે છે. અને જો આવી નાની નાની સમસ્યા પર ધ્યાન દેવામાં ન આવે તો સમય જતાં એ પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે. તો ચાલો જોઈએ કે આ કફનો ઉપાય શું છે. તો જે લોકોને કફ થાય છે એ લોકોએ દિવસ દરમિયાન જ્યારે પણ તરસ લાગે ત્યારે તેમને નવશેકું પાણી જ, એટલે કે હુંફાળું પાણી જ પીવું જોઈએ. હવે કફ માટે 3 વસ્તુ લેવાની છે. 1 મોટી ચમચી હળદર, 1 મોટી ચમચી પીપરી મૂળનો પાવડર કે જે ગાંધીની દુકાને આપણને મળી જશે, અને 1 મોટી ચમચી મધ લેવાનું છે. આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે. આ જે મિશ્રણ તૈયાર થાય તેને દર 30 મિનિટે, એટલે કે અડધી કલાકે 1 ચણા જેટલું લઈ જીભ ઉપર રાખી દેવાનું છે. આવી રીતના ચાટી જવાનું છે. જમ્યા પછી પણ આ જ રીતે આપણે ચાટી જવાનું છે, અને રાત્રે સૂતી વખતે પણ આ જ રીતે આપણે ચાટી જવાનું છે. આવું નિયમિત 3 દિવસ કરવાથી ગમે તેવો કફ છે એ બળી જાય છે અને દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, જૂનામાં જૂનો કફ પણ જડમૂળથી દૂર થઈ જાય છે અને ફરી પાછો કફ થતો નથી. આ હતો આપણો કફ માટેનો એકદમ ઘરગથ્થુ અને સચોટ ઉપાય. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.